હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કુકરની અંદર માત્ર 10 જ મિનિટમાં ભરેલા રીંગણ અને બટાકાનું શાક. આ શાક ખૂબ જ ટેસ્ટી બને છે ફ્રેન્ડ્સ. ખાવાવાળા આંગળા ચટતા રહી જશે અને કોઈ પણ જાતની ઝંઝટ વગર તમે ફટાફટ આ શાક બનાવીને તૈયાર કરી શકો છો અને રોટલી કે પૂરી સાથે કે પરાઠા સાથે તમે એને સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, ચાલો શાકની રેસીપી શરૂ કરીએ. અને હા ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે રહેલા સબસ્ક્રાઈબ બટન ઉપર ક્લિક કરી દેજો અને સાથે રહેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી તમને મારા નવા વિડીયોના નોટિફિકેશન મળી જાય. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે ફ્રેન્ડ્સ, તો એક વખત સબસ્ક્રાઈબ બટન જરૂરથી દબાવી દેજો. તો શાક બનાવવા માટે મેં આ રીતના નાના નાના રીંગણ લઈ લીધા છે અને એક બટાટું અને એક ટમેટું લઈ લીધું છે. તો એને આપણે અત્યારે સાઈડમાં રાખી દઈશું અને પહેલાં આપણે શાકનો મસાલો બનાવી લઈશું ભરવા માટેનો. તો એના માટે મેં એક અહીંયા મિક્સી બાઉલ લીધું છે. તો એની અંદર હું અહીંયા અડધો કપ મગફળીના બી એડ કરી દઉં છું, જેને મેં શેકી લીધા છે. અને સાથે જ હું એડ કરી દઈશ અડધો કપ ચવાણું, જે રેડીમેડ આવે છે ખાટું અને તીખું. તમે એની જગ્યાએ સેવ કે ગાંઠિયાનો પણ ઉપયોગ કરી શકો છો. તો અને 1 થી 2 ચમચી મેં અહીંયા શેકેલા તલ લઈ લીધા છે. તો એને આ રીતે આપણે ક્રશ કરી લેવાના છે. મિક્સીની ઓન ઓફ મોડ ઉપર રાખી અને આ રીતે ક્રશ કરી લઈશું અધકચરા. હવે એને એક બાઉલમાં લઈ લઈશું. તો હવે એની અંદર આપણે બીજા બધા મસાલાઓ પણ એડ કરી દઈશું. તો અહીંયા સ્વાદ પ્રમાણે મેં નમક લઈ લીધું છે, થોડું લાલ મરચું પાવડર એડ કરી દઈશું, ધાણા જીરું પાવડર, થોડો હળદર પાવડર એડ કરી દેવાનો છે. અને અહીંયા 1 ટીસ્પૂન જેટલી મેં સુગર લઈ લીધી છે, તો એને પણ એડ કરી દઈશું. થોડો એવો ગરમ મસાલો એડ કરી દઈશું અને 1 ચમચી જેટલો મેં અહીંયા લીંબુનો રસ લીધેલો છે, તો એને પણ એડ કરી દઈશું. અને સાથે થોડા ઝીણા સમારેલા ધાણા ભાજીને પણ એડ કરી દેવાના છે. આ બધી વસ્તુઓને હવે મિક્સ કરી દઈશું અને મસાલો તૈયાર કરી લઈશું. તો અહીંયા રીંગણને ભરવા માટેનો મસાલો તૈયાર છે. તો એને હવે સાઈડમાં રાખી દઈશું અને આપણે જે રીંગણ રાખ્યા હતા એને આ રીતે કટ કરી લેવાના છે. અને આ રીતે હવે વચ્ચેથી પણ કટ લગાવી દઈશું 2. તો આ રીતે બધા જ રીંગણ આપણે કટ કરી લેવાના છે. તો અહીંયા બધી જ વસ્તુને આ રીતે કટ કરી લીધી છે મેં. હવે જે આપણે મસાલો બનાવીને રાખ્યો તો એને આ રીતે રીંગણની અંદર ભરી લઈશું સરખી રીતે. તો આ રીતે બધા જ રીંગણ આપણે ફટાફટ ભરી દઈશું. તો અહીંયા બધા જ રીંગણ ભરી દીધા છે. હવે અહીંયા શાકના વઘાર માટે મેં 3 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દીધું છે કુકરની અંદર. તેલ ગરમ થઈ ગયું છે, તો એની અંદર આપણે રાઈ એડ કરી દઈશું, જીરું એડ કરી દઈશું, 2 ચપટી જેટલી હિંગ એડ કરી દેવાની છે, 1 તેજપત્તાને એડ કરી દીધું છે. અને અહીંયા આદુ અને લસણને વાટીને મેં લઈ લીધા છે 1 ચમચી જેટલા. થોડા કરી પત્તા એડ કરી દઈશું અને આ રીતે મિક્સ કરી દઈશું બધી વસ્તુઓને. અને હવે આપણે રીંગણને જે ભરીને રાખ્યા હતા એને પણ એડ કરી દઈશું. આ રીતે થોડું મિક્સ કરી દઈશું. હવે મસાલાઓ એડ કરી દેવાના છે બધા. તો સૌથી પહેલાં તો સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું આપણે. થોડું લાલ મરચું પાવડર એડ કરી દેવાનું છે. થોડો આપણે હળદર પાવડર એડ કરીશું. થોડો ધાણા જીરું પાવડર એડ કરી દેવાનો છે. થોડી એવી ખાંડ એડ કરી દઈશું આમાં પણ. હવે બધી વસ્તુઓને આ રીતે મિક્સ કરી દેવાની છે મસાલાઓ સાથે. હવે અહીંયા આપણે અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી દેવાનું છે. અને હવે આપણે જે રીંગણ ભરવા માટે મસાલો બનાવીને રાખ્યો તો એ બચ્યો તો એ એડ કરી દેવાનો છે આ રીતે ઉપર. હવે અહીંયા
કુકરનું ઢાંકણ લગાવી દઈશું અને હાઈ ફ્લેમ ઉપર આપણે એક સીટી કરી લેવાની છે અને એક સીટી થઈ જાય એટલે ગેસની ફ્લેમને લો કરી અને 2 સીટી થવા દઈશું. બસ ત્યાં સુધી જ આપણે શાકને પકાવવાનું છે. 3 સીટીમાં શાક આપણું પરફેક્ટ પાકીને તૈયાર થઈ જશે. તો હવે અહીંયા શાક આપણું બનીને તૈયાર છે અને પ્રેશર પણ બધું કુકરનું નીકળી ગયું છે. તો આપણે કુકરને ખોલી લઈશું અને શાક આપણે જોઈ લઈશું. તો અહીંયા આપણું ટેસ્ટી એવું શાક તૈયાર છે. તો એને આપણે આ રીતે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તમે જોઈ શકો છો ખૂબ જ ટેસ્ટી લાગે છે શાક. તો ફ્રેન્ડ્સ અહીંયા તમે જોઈ શકો છો ફટાફટ એવું આપણું 10 જ મિનિટમાં રીંગણ બટાકાનું શાક બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આજની આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને મને કમેન્ટ કરીને જરૂરથી બતાવજો કે તમને રેસીપી કેવી લાગી છે. થેન્ક યુ. બાય.